હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ। આજે શીતળા સાતમ છે, તો આ શીતળા સાતમના દિવસે શીતળામાં આપણા બાળકોની રક્ષા કરે તેટલા માટે આ દિવસે ઠંડુ જમવાનું હોય છે। રાંધણછઠના દિવસે જમવાનું બનાવીને ચૂલાની પૂજા કરવાની અને બીજા દિવસે શીતળા માતાની પૂજા કરવાની અને વાર્તા સાંભળવાની હોય છે અને તે જ દિવસે ઠંડુ જ જમવાનું હોય છે। હે શીતળામાં દેવી, અમારા બાળકો અને અમારા ઘરના બધા ઉપર અમી દ્રષ્ટિ રાખશો। જય શીતળા માતા દેવી, જય શીતળા મા દેવી। સાતમના બીજા દિવસે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી હોય છે। તો આ દિવસે અમારા રાજકોટ શહેરમાં શેરી અને ગલીએ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનના પંડાલ શણગારેલા હોય છે। આ જન્માષ્ટમી એકદમ આનંદથી ઉજવાય છે અને રાત્રે 12 વાગે મટુકી ફોડવાનો કાર્યક્રમની સાથે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસની પણ ઉજવણી થાય છે અને નંદ ઘેર આનંદ ભર્યો જય કનૈયા લાલ કીના નાદથી આખું રાજકોટ ગુંજી ઉઠે છે। નંદ ઘેરા નંદ ભૈરો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી।